નમસ્કાર દર્શક મિત્રો, નિસર્ગ ઓપીડી કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નેહલ. દર્શક મિત્રો, ખાસ કરીને જે જુદા જુદા રોગો છે તેમાં વાત કરવામાં આવે તો એવા અનેક રોગ છે કે જેનું નિદાન છે અને ખાસ કરીને સચોટ નિદાન કહી શકીએ તે આયુર્વેદમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આજે આપણે ખાસ કરીને વાત કરવી છે એવા કેટલાક રોગો કે જે શ્વસન પ્રણાલી સાથે સીધો જ સંબંધ ધરાવે છે. તો આજનો આપણો વિષય છે ખાંસી. દર્શક મિત્રો, જ્યારે પણ જો કોઈ ઋતુ બદલાતી હોય તો આપણે ખાસ કરીને જોતા હોય છે કે આપણા શરીરની ઇમ્યુનિટી ઉપર પણ ખાસ અસર પડતી હોય છે અને તેને કારણે કેટલાક રોગો થતા હોય છે, જેમાં શરદી, ખાંસી, તાવ આવો આ ખૂબ જ કોમન આપણે માનતા હોય છે. આજે આપણે જ્યારે શ્વસન પ્રણાલીના રોગોમાં ખાંસી વિશે વાત કરીએ છીએ ત્યારે તે વિશે આપણે વિગતવાર ચર્ચા કરીએ. દર્શક મિત્રો, આ ફોન ઇન લાઈવ કાર્યક્રમ છે એટલે આપ પણ તૈયાર રહેજો. તો તે વિશે આપણે ચર્ચા કરીએ, પરંતુ તે પહેલા જોઈએ આ એક અહેવાલ. શ્વસન પ્રણાલી રોગો. ખાંસી આયુર્વેદમાં કાસ નામથી ઓળખાતી ઉધરસના 5 પ્રકાર છે. ખાંસી એ શ્વસન પ્રણાલીના નીચેના ભાગમાં થતો રોગ છે. 3 અઠવાડિયા કરતા વધુ સમયની ખાંસી ટીબી કે પછી બ્રોન્કાઇટિસની હોઈ શકે છે. દૂષિત થયેલો ઉદાન વાયુ અને પ્રાણવાયુ કફ પિત્ત સાથે મળીને ખાંસી ઉત્પન્ન કરે છે. શ્વાસમાં ધૂળ, ધુમાડો, ઉગ્ર સુગંધ વગેરે જવાથી કે પછી છીંકને રોકવાથી ખાંસી ઉત્પન્ન થઈ શકે. જમતા જમતા બોલવાથી ખાધેલો ખોરાક અન્ન નળીને બદલે શ્વાસ નળીમાં જવાથી પણ ખાંસી થઈ શકે. ઋતુ પરિવર્તન, રાત્રિ જાગરણ, દિવસે સૂવું, અતિ ભાષણ વગેરે પણ કારણ બને છે. વારંવાર થતી શરદીમાં એન્ટીબાયોટિક લઈને કફ સુકાવાથી પણ લાંબા ગાળે ખાંસી ઉત્પન્ન થઈ શકે. ટીબી થવાથી લાંબા સમય સુધી ન મટતી ખાંસી સાથે તાવ જોવા મળે છે. ગળફા સાથે લોહી જોવા મળે તે છાતીમાં ચાંદુ પડવાથી થતી ખાંસીનું લક્ષણ છે. સૂકી ખાંસી વાયુ દોષથી, પીળા સ્રાવવાળી પિત્ત દોષથી અને સફેદ ઘટ ગળફાવાળી ખાંસી કફ દોષથી થાય છે. અરડુસીના 20 પાન અને કાળા મરીના 4 દાણા લસોટીને કાઢેલો રસ મધ નાખીને પીવો. સૂંઠ અને હરડેના ચૂર્ણને ગોળ કે મધ સાથે મિશ્ર કરી ચાટવો. બહેડાની છાલ કે જેઠી મધનો ટુકડો મોંમાં રાખીને ચૂસવાથી ખાંસીનો વેગ તરત કાબૂમાં આવે છે. હળદર અડધી ચમચી, એલચી દાણા 4, લવિંગ 2 નંગ અને 1 નાના તજના ટુકડાને મધ સાથે નાગરવેલના પાનમાં મૂકીને ચાવી જવું. અરડુસી, સૂંઠ, તજ અને કાળા મરીને ઉકાળીને બનાવેલી હર્બલ ટી ગરમ ગરમ પીવી. નિષ્ણાત વૈદ્યની સલાહ અનુસાર રસાયણ ઔષધો જેવા કે ચંદ્રામૃત રસની 2 ગોળી ભૂકો કરી મધ સાથે ચાટવાથી તત્કાલ ફલદાયી બને છે. તો દર્શક મિત્રો, કેટલીક પ્રાથમિક માહિતી, પ્રાથમિક પરિચય આપણે આ વિષય સંબંધી આપી દીધો એટલે આપણે પણ એક બાબતે આપ બહુ સ્પષ્ટ બની ગયા છો કે આજે જ્યારે આપણે શ્વસન પ્રણાલીના રોગ વિશે વાત કરવી છે ત્યારે ખાંસી તે આપણો વિષય છે. ખાંસી શું છે, કયા કારણસર આવે છે અને આયુર્વેદમાં તેના શું ઉપાય છે તે વિષય પર આજે આપણે ચર્ચા કરવી છે. ત્યારે આ જ વિષયમાં ભાગ લેવા માટે આપણી સાથે વૈદ્ય રાજેશ ઠક્કર જોડાયા છે કે જેઓ આયુર્વેદ ફિઝિશિયન છે નિસર્ગ તરફથી. આપનું હાર્દિક સ્વાગત છે વૈદ્ય રાજેશ. નમસ્કાર. તો દર્શક મિત્રો, આપણો જે કાર્યક્રમ છે તે ફોન ઇન લાઈવ પ્રોગ્રામ છે એટલે આપને પણ ખાસ કરીને કોઈ મૂંઝવણ હોય, કોઈ પ્રશ્ન થતો હોય ખાંસી સંબંધી કે પછી શ્વસન પ્રણાલીના રોગ સંબંધી કોઈ પણ પ્રશ્ન હોય તો નિસંકોચ આપ અત્યારે જ અમને કોલ કરી શકો છો અને વૈદ્ય રાજેશ ઠક્કર પાસેથી તેનો સચોટ ઉપાય આપ મેળવી શકો છો. તો સૌપ્રથમ જ્યારે આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ રાજેશભાઈ, સૌથી પહેલા તો આપણે એ જાણવું છે કે જુદા જુદા જે શરીરના રોગો છે તેમાં શ્વસન પ્રણાલીને સંબંધિત જે રોગ છે તે કયા કયા? સામાન્ય રીતે આપણે જે છે એ શરદી થવી છે, ઉધરસ આવવી છે, લાંબા સમય સુધીની ઉધરસ આવવી, બ્રોન્કાઇટિસ પ્રકારના રોગો છે, અસ્થમા જે છે જેને આપણે દમ તરીકે ઓળખતા હોઈએ છીએ અને આયુર્વેદના ગ્રંથોમાં એને શ્વાસ તરીકે ઓળખાય છે. તો આ બધા જે છે એ શ્વસન પ્રણાલીના સામાન્ય રોગો છે અને કેટલીક ગંભીર પરિસ્થિતિમાં પલ્મોનરી ફાઇબ્રોસિસ ને એમ્ફિઝિમસ કન્ડિશન જે થઈ જતી હોય કે જે ફેફસાના કોષો કાર્ય કરતા બંધ પડે અને એની અંદર ધારો કે ફેફસાને લગતા કોઈ કેન્સર વગેરે ગંભીર રોગો પણ થઈ શકે, પણ એ રેર જોવા મળતા
થતા હોય. સામાન્ય રીતે શરદી, ખાંસી અને શ્વાસ ચડવું આ મુખ્ય તકલીફો શ્વસન પ્રણાલીમાં જોવા મળતી હોય છે. ચલો, બહુ સરસ આપણે વાત કરી કે ખાસ કરીને જે શ્વસન પ્રણાલીના રોગ છે તો તે આટલા છે. શરદીની આપણે વાત કરી, તેવી જ રીતે બ્રોન્કાઇટિસની વાત કરી, દમની વાત કરી અને ખાંસીની વાત કરી. ખાંસીમાં પણ એવું કહેવામાં આવે છે કે જે આયુર્વેદની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો જુદા જુદા 5 જેટલા પ્રકાર પણ તેમાં વર્ણવવામાં આવ્યા છે. તો તે કયા કયા? હા, સામાન્ય રીતે જે ખાંસી જે છે એ એના 5 પ્રકાર જે કીધા છે, તો આયુર્વેદની અંદર દરેક રોગ જે છે એ 3 દોષો ઉપર આધારિત એને મોટે ભાગે એનું વર્ગીકરણ કરવામાં આવે છે. તો વાયુ, પિત્ત અને કફ, એટલે 3 દોષોથી થતી જે ખાંસી હોય કે વાયુથી થતી ખાંસી તો વાતજ કાસ, પિત્તજ કાસ અને કફજ કાસ, એવી રીતે 3 દોષોથી થતી. અને એક ક્ષતજ અને ક્ષયજ, એટલે જેમાં છાતીમાં ચાંદુ પડે, એટલે એવા પ્રકારનું છે. એક ચોક્કસ એવી પરિસ્થિતિ હોય ત્યારે છાતીમાં ચાંદુ પડે અને લોહી સાથે, ગરફા સાથે જ્યારે ખાંસી આવતી હોય અને એ જે છે એ ક્ષતજ એટલે ચાંદુ પડેલું હોય એની ખાંસી કહેવાય. અને ટીબીને કારણે જે ખાંસી લાંબા સમય સુધી આવે કે મહિનાઓ સુધી ચાલે છે તો એ ટીબીની હોય, એમાં આપણને તાવ પણ જોવા મળતો હોય. તો આ 5 પ્રકારની ખાંસી સામાન્ય રીતે જોવા મળતી હોય છે. બિલકુલ. ઉધરસના ખાસ કરીને જે 5 પ્રકારની આપણે વાત કરી, ખાસ એવું પણ કહેવામાં આવતું હોય છે કે ખાંસી છે એ એમાં અને શરદીની જો વાત કરવામાં આવે તો એ બે વચ્ચે પણ કંઈક તફાવત છે કે કેટલાક રોગ એવા હોય છે કે જે ગળાની નીચેના ભાગે હોય છે અને કેટલાક રોગ જે ગળાની ઉપરના ભાગે હોય છે. તો તેની પણ થોડી જે વ્યાખ્યા છે તેની વિસ્તૃત સમજ આપશો. હા, એટલે આયુર્વેદમાં એને ઉર્ધ્વ જતૃગત કીધા છે. એટલે સામાન્ય રીતે શ્વસન પ્રણાલી જે છે તો જતૃ એટલે આપણે જે હાંસળી જે કહીએ છીએ એનાથી ઉપરના માર્ગમાં થાય છે. એટલે નાક અને ઉપરનો જે શ્વસન નળીનો ઉપરનો જે ભાગ હોય છે એ એની અંદર ઇન્વોલ્વ થાય. એટલે એને આધુનિક ભાષામાં અપર રેસ્પિરેટરી કહેવામાં આવે છે અને લોઅર રેસ્પિરેટરી એટલે એથી નીચેનો ભાગ જે ફેફસા છે અને શ્વાસ નળીનો લોઅર પાર્ટ છે. એટલે બે રીતે સામાન્ય રીતે પણ ધારો કે શરદી થાય તો એ અપર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન કહેવાય છે અને LRTI અને URTI એટલે લોઅર રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન તરીકે ઓળખવામાં આવતું હોય. એટલે ખાંસી, શ્વાસ આ બધું ફેફસા ઇન્વોલ્વ વધારે થતા હોય. શરદી જે છે એમાં શ્વસન પ્રણાલીનો ઉપરનો ભાગ જે છે એ વધારે ઇન્વોલ્વ થતો હોય છે. ચલો, આ એક સુંદર માહિતી આપી. દર્શક મિત્રોને એક માહિતી આપણે એ પણ આપી છે કે મોટાભાગના લોકો જાણે છે કે આયુર્વેદની જે જુદી જુદી સારવાર થતી હોય છે ત્યારે આપણે એ દર્શક મિત્રોને માહિતી આપી છે કે નિસર્ગ આયુર્વેદમાં ખાસ કરીને કઈ કઈ પદ્ધતિથી આપણે સારવાર આપીએ છીએ, કઈ કઈ સેવાઓ પૂરી પાડીએ છીએ અને ખાસ કરીને એવા કયા રોગો છે કે જે જટિલ રોગો કહેવાય છે ને તેની બેસ્ટમાં બેસ્ટ સારવાર આપણા ત્યાં થાય છે. હા, નિસર્ગમાં આપણે પ્યોર આયુર્વેદિક જે શુદ્ધ ચિકિત્સા જે કહેવાય કે એસ્થેટિક એન્ડ ઓથેન્ટિક આયુર્વેદની આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ. અને 7 બેડની ગુજરાતમાં સૌથી પહેલી રજીસ્ટર્ડ થયેલી આયુર્વેદિક હોસ્પિટલ છે. એટલે આઝાદીના ઇતિહાસમાં સૌથી પહેલું જે લોકલ ઓથોરિટી સાથે રજીસ્ટ્રેશન કરવાનું હોય અને જે મેડિક્લેમ એ પાસ થયા પછી મેડિક્લેમ પાસ થતો હોય તો આપણે સૌથી પહેલા આપણા કેસમાં પણ મેડિક્લેમ પાસ થઈ શકે. હા હા, આપણે ઘણા બધા મેડિક્લેમ પાસ થયેલા છે અને દાખલ થવાની પણ વ્યવસ્થા હોય. એટલે આપણે એવું કહી શકીએ કે અને ગૌરવ છે અમને કે આયુર્વેદની આ ધરોહરને, ભારતની આ ધરોહરને આપણે એ સ્ટેજ સુધી લાવી શક્યા કે એ રજીસ્ટ્રેશન થયું અને સૌથી પહેલું ગુજરાતના ઇતિહાસમાં થયેલું છે કે શુદ્ધ આયુર્વેદ પદ્ધતિથી થતી હોય પ્રાઇવેટ સેક્ટરની પહેલી હોસ્પિટલ છે. ઔષધોનું ઉત્પાદન છે 1050 થી વધારે પ્રોડક્ટ બનાવીએ છીએ. કેટલી પંચકર્મ થેરાપી લગભગ 30 પ્રકારની થાય છે. ગર્ભ સંસ્કાર કેન્દ્ર ચાલે છે અને સાથે સાથે અનેક પ્રકારના વિઝિટિંગ કન્સલ્ટન્ટ આવતા હોય. મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે પણ આ હોસ્પિટલ કાર્યરત છે. તે બિલકુલ, એટલે કહી શકાય કે નહીં માત્ર ગુજરાતનું પરંતુ દેશનું ગૌરવ અપાવે તેવી આપણી આ હોસ્પિટલ છે ને ત્યાં આજે જો વાત કરવામાં આવે તો નહીં માત્ર ગુજરાતના પરંતુ બીજા શહેરોમાંથી, બીજા રાજ્યોમાંથી પણ અનેક લોકો પોતાના હઠીલા રોગો લઈને આવે છે અને તેનું સચોટ નિદાન, સચોટ સારવાર કરીને જાય છે અને કાયમ માટે તેઓ સાજા થઈને જાય છે. એટલે આશીર્વાદ પણ આપણને મળતા હશે. જી હા, ચોક્કસ ચોક્કસ. એક આંકડો આપું દર્શક મિત્રોને અને આપણે બધાને આનંદ થશે કે 18 દેશોમાંથી અત્યારે આપણે ત્યાં 412 કેસ ચાલે છે. શું વાત છે? હા, અમેરિકાથી લગભગ 202 કેસ હશે. ઓસ્ટ્રેલિયાના 58 કેસ છે. આજે જ હું ઓસ્ટ્રેલિયાનો કેસ જોઈને આવ્યો છું. આવી રીતે લગભગ આપણે કહી શકીએ કે 18 દેશોમાંથી 412 કેસ આપણે ટ્રીટ કરીએ છીએ અને રેગ્યુલરલી એવું કહેવાય કે 14,000 થી વધારે આપણે કુરિયર સેવાઓ પણ જે આપીએ છીએ તો 13,000 જેટલા ડોમેસ્ટિક કુરિયર આખા ભારતની અંદર અને ઇન્ટરનેશનલ કુરિયર છે લગભગ 1250 જેટલા એ આપણે સક્સેસફુલી ડિલિવર કર્યા છે. બિલકુલ, એટલે દર્શક મિત્રો આના પરથી આપણને ખ્યાલ આવે છે કે નિસર્ગ અત્યારે જો વાત કરવામાં આવે તો એક વટ વૃક્ષ બની ગયું છે ને આ વૃક્ષની છાયા નીચે અનેક રોગોની સારવાર થતી હોય છે, સચોટ નિદાન થતું હોય છે. વૈદ્ય રાજેશ ઠક્કર અત્યારે આપણી સાથે જ્યારે તેઓ પ્રત્યક્ષ છે તો અમે પણ એવી આશા રાખીએ છીએ કે આપણે પણ શ્વસન પ્રણાલીના રોગ અને ખાસ કરીને ખાંસી સંબંધિત કોઈ પણ પ્રશ્ન હોય
વિના સંકોચ અત્યારે જ આપ અમને કોલ કરો અને વૈદ રાજેશ પાસેથી તેનું સચોટ સારવાર, સચોટ નિદાન આપ પ્રાપ્ત કરી શકો છો. આ સિવાય એક બીજી માહિતી આપને ખાસ આપવાની દર્શક મિત્રો કે અમદાવાદની જે હેડ ઓફિસ છે તે અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલી છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો ધાંગધ્રા, બોટાદ, મહેસાણા, ડીસા અને હારીજ ખાતે પણ કેન્દ્ર ચાલે છે. ત્યાંથી પણ આપ સારવાર અને દવા પ્રાપ્ત કરી શકો છો. કાર્યક્રમની આગળ જો વાત કરવામાં આવે તો વૈદ રાજેશ, એક બાબત આપણે એ પણ જાણવી છે કે ઘણીવાર આજના સમયમાં આપણે જોઈએ છીએ કે પ્રદૂષણની માત્રા ખૂબ જ વધારે હોય છે અને તેને કારણે પણ શરીરમાં કેટલાક ઇન્ફેક્શન જોવા મળતા હોય છે. તો પ્રદૂષણને અને ખાંસીને કઈ રીતે સંબંધ છે? હા, સામાન્ય રીતે જે એલર્જીને કારણે જે ખાંસી થતી હોય તો એમાં પ્રદૂષણ છે બહુ મોટો ભાગ ભજવે છે. આપણે બહાર નીકળીએ છીએ એટલે જે વાહનોમાંથી ઉત્સર્જિત થાય, પેટ્રોલ વગેરે જે છે એ એમાં ઉર્જા તરીકે વપરાય, એટલે એના જે કાર્બનના ઉત્સર્જિત કણો હોય છે એ હવામાં તરતા રહેતા હોય છે. એટલે એ અત્યારે હાલ આપણે લાખો વાહનો આપણે જોઈએ છે મોટા શહેરોમાં હોય છે, તો એ ઉત્સર્જિત કણો અને સાથે સાથે ધૂળ વગેરે ડસ્ટિંગ ભેગા થઈ અને જે પાર્ટિકલ હોય એ આપણે ખૂબ હેરાન કરે અને ખાંસી ઉત્પન્ન કરતા હોય છે. રાજેશજી, હું આપણે રોકવા માંગીશ, મારે પ્રદૂષણ વિશે અને ખાસ કરીને એને અને ખાંસીને શું સંબંધ છે આગળ પણ વિસ્તારથી જાણવું છે, પરંતુ એક કોલર આપણી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. રમેશભાઈ આપણી સાથે છે. રમેશભાઈ, આપનું સ્વાગત છે. સવાલ પૂછો. એસિડિટી બહુ થાય છે, કહીએ તમે કહીએ તો એસિડિટી થાય છે અને સાથેમાં જો આમ તેમ રેટલી આવી બને છે. જી સાહેબ, બરાબર. એટલે ખાલી પેટે બળતરા વધારે થાય કે ખાધા પછી પણ વધારે થાય કે એવું બને છે? ખાધા પછી અને ખાલી પેટે બી. ઉપકા ઉલટી થાય છે? ઉલટી થાય છે ક્યારે ખાટી? અચ્છા, અને ઓડકાર જે છે ખાટા આવે છે આપને? હા, ખાતા આવે છે. બરાબર છે. તો હું તમને કેટલાક ઔષધો સૂચવું છું. અને માથું દુખે છે તમને? બહુ. બરાબર છે. તો માથું જયારે ઉલટી થાય પછી જ માથું દુખવાનું બંધ થાય એવું બને છે? હા. તો તમારે નિયમિત રીતે લગભગ 3 થી 4 મહિના સુધી સારવાર કરવી જોઈએ, કેમ કે રોગ ઘણો જૂનો થઈ ગયો હોય એવું અત્યારે હાલ તમારી વાતચીત પરથી લાગી રહ્યું છે. એક સુતશેખર રસ નામની એક ગોળી આવે છે, બીજી એક લીલા વિલાસ રસ નામની ગોળી આવે છે. બંનેમાંથી 2 ગોળી સવાર સાંજ ખાલી પેટે તમારે ગળવાની છે. અને એક શતપત્ર્યાદી ચૂર્ણ આવે છે. શતપત્ર્યાદી ચૂર્ણ છે એ 100 ગ્રામનું લેવાનું છે. શતપત્રી એટલે ગુલાબ, ગુલાબ જેમાં મુખ્ય હોય એવું ઔષધ છે અને એમાંથી બીજી વનસ્પતિઓ પણ મિશ્ર કરેલી હોય. 1 ચમચી પાવડર સવાર સાંજ પાણી સાથે મિશ્ર કરી અને ચાટી જવાનો છે. અને જમ્યા પછી મહાશંખવટી આ નામની 2 ગોળી એ તમારે ચૂસી જવાની છે. રૂટીનમાં આથો આવેલો અને અતિશય તીખા પદાર્થો બંધ કરવા જોઈએ. આ જે ઔષધો છે કુરિયર દ્વારા અમારા ત્યાંથી પણ તમે મંગાવી શકો છો. તો બિલકુલ આ રીતે પણ આપ આ જે દવા છે તેનું જો સેવન કરશો તો ચોક્કસથી આપને રાહત રહેશે. બીજી એક બાબત એ પણ જણાવવાની કે જ્યારે આપને જે પ્રમાણે અહીંયા વૈદ સાહેબે આપને માર્ગદર્શન પૂરું પાડ્યું છે, કદાચ કોઈ દવાનું નામ આપ ભૂલી જાઓ કે આપને એમ થાય કે આ જ એપિસોડ મારે ફરીથી જોવો છે, તો આ જે અમારી જે વેબસાઇટ છે મંતવ્ય ન્યૂઝ, તેમાં જે યુટ્યુબ છે તેમાં નિસર્ગ ઓપીડી કરશો તો ત્યાંથી પણ આ જે કાર્યક્રમ છે તે ફરીથી આપ જોઈ શકો છો અને આ દવા છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. આગળ જો વાત કરવામાં આવે તો સાહેબ આપણે એક વાત તો પ્રદૂષણની કરી રહ્યા છે. પ્રદૂષણની સાથે સાથે જ જો વાત કરવામાં આવે તો આપણે જોઈએ છીએ કે જો ક્યાંક આગ લાગી હોય, ક્યાંક ધુમાડો હોય, પ્રદૂષિત ધુમાડો હોય ને ત્યાંથી જો આપણે પસાર થઈએ તો તે સમયે પણ ક્યાંક એવું થાય છે કે આપણને ઉધરસ આવે કે ખાંસી આવે કે આંખમાં બળતરા થતી હોય છે. તે વિશે થોડી માહિતી આપજો. હા, એટલે એક એવું હોય કે કોઈ પણ બહારની વસ્તુ જે છે એ શરીરમાં એન્ટર થાય એટલે ભગવાને એક એવી વ્યવસ્થા આપણા બોડીમાં કરેલી છે કે બહારની વસ્તુ છે એટલે એને અનુર્જતાની જે કેટેગરીમાં આવે કે એને બોડી એની સાથે ટ્યુનિંગ નથી કરી શકતું, તો આવે તો શરીર એની સામે પ્રતિકાર કરે છે. એટલે આ કેવું થયું કે ધૂળ ધુમાડો છે કોઈ વાગવાથી, કોઈ પથ્થર, કોઈ ખીલ્લી અંદર શરીરમાં ઘૂસે છે તો બધી જ વસ્તુ એ ફોરેન બોડી થઈ છે. એ જ્યારે શલ્ય છે, આયુર્વેદમાં આને શલ્ય કીધેલું છે. તો બહારથી કોઈ પણ વસ્તુ જે છે શરીરમાં તમારે એન્ટર થાય તો બોડી એને રિએક્ટ કરે છે. એવી રીતે ધૂળ ધુમાડો જે છે એ તમારી શ્વસન પ્રણાલીમાં જાય એટલે બોડી એને તરત રિએક્ટ કરે છે અને બહાર કાઢે છે કે એની રૂટીન જે કાર્ય છે એ રોકાઈ રહ્યું છે. એટલા માટે એ જે કંઈ એને તકલીફ થઈ રહી છે, જો વધારે માત્રામાં આવતું હોય તો ખાંસીનું માત્રા પણ ખૂબ વધી જાય છે. એટલે કેમ કે એને એ સમયે એવું સ્થળ છોડવાનો અથવા જગ્યા બદલવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ. ડસ્ટ પાર્ટિકલ હોય, ધુમાડો હોય, ક્યારેક કેટલાક લોકોને ઉગ્ર પરફ્યુમની સ્મેલ છે, કોઈને અગરબત્તીનો ધુમાડો પણ સહન નથી થતો હોતો. હા, એટલે એવી જે પરિસ્થિતિ હોય તો એનાથી બચવાનું, ટાળવાની કોશિશ કરવી જોઈએ. કુદરતી
ધારો કે એવી અગરબત્તીઓ પણ એવી આવતી હોય કે કેમિકલ ફ્રી હોય છે, બરાબર, અત્યારના જમાનામાં મળી રહે છે, તો એ વાપરવાથી જે નેચરલ એસેન્શિયલ ઓઇલ હોય ને એ પણ વસ્તુ જો ઇન્હેલેશનમાં થશે તો નુકસાન નથી થતું, કેમિકલ વાળી પ્રોડક્ટથી એ નુકસાન થતું હોય. આવા ખાંસીના અનેક કારણો છે. લાંબા સમય સુધી ખૂબ બોલવું છે એ પણ એક કારણ બની શકે છે. અતિશય ઠંડુ ફ્રીજમાં રાખેલું પાણી એ સતત પીવાનું, બરફના ગોળા છે, આઈસ્ક્રીમ છે, આ વધારે પ્રમાણમાં ખાવામાં આવે તો કફ વધે છે અને ઠંડકથી વાયુ વધે છે અને ખાંસીને ઉત્પન્ન કરતો હોય છે. બિલકુલ, હમણાં જે પ્રમાણે આપણે વાત કરી કે જે વધારે માત્રામાં જો સુગંધ આવે કે વધારે ખાસ કરીને પરફ્યુમના કેટલાક જે કહેવાય કે વધારે સ્ટ્રોંગ હોય તો એ કેસમાં પણ આ પ્રકારની ઘટના ઘણીવાર આપણે જોવા મળતી હોય છે. આગળ જો વાત કરવામાં આવે તો એક બાબત આપણે એ પણ જાણવી છે કે ઘણીવાર એવું જોવામાં આવતું હોય છે કે આપણે જમવા બેઠા છે અને જમતા જમતા જો કદાચ વાત કરીએ અને તે સમયે ઘણીવાર જે અન્ન છે તે એની પ્રોપર જગ્યાએ નહીં જવાને બદલે એટલે કે અન્ન નળીમાં જવાને બદલે ક્યાંક શ્વાસ નળીનો જે અવરોધ આવે છે તેને કારણે પણ ખાંસી આવતી હોય છે, તેની થોડી વાત કરશો. હા, સામાન્ય રીતે જે છે આપણે જમતી વખતે આયુર્વેદમાં ગ્રંથોમાં લખ્યું છે કે જમતી વખતે બોલવું ન જોઈએ, કેમ કે જ્યારે બોલીએ છીએ ત્યારે સ્વરપેટીની જ્યારે ઉત્પત્તિ કરવાની છે તો એ શ્વાસનળી અને અન્નનળી બેનો જે માર્ગ હોય એમાં કેટલો કોમન માર્ગ હોય છે, એટલે જે કોમન પેસેજ છે એમાં વાલ્વની એક રચના હોય, એ વાલ્વ ખુલે છે. કેમ કે જેવી શબ્દની ઉત્પત્તિ થાય, ઉદાન વાયુનું કાર્ય થાય છે એટલે એ થાય છે એટલે તરત એ વાલ્વ ખુલે છે એટલે આપણે જે ભોજન લઈએ છીએ તો એ ઔષધ સીધું અન્નનળીમાં જવાને બદલે, કેમ કે બોલતી વખતે એક વાલ ખુલેલો છે એટલે થોડુંક શ્વાસ નળીમાં જતું રહે. હવે શ્વાસ નળી ટેવાયેલી નથી. હા, આ બહારની વસ્તુ ફક્ત એને હવાથી ટેવાયેલી છે અને રચના એ માટે થયેલી છે. તો અન્ન એટલે અનાજના કણો જવાના કારણે એ રિફ્લેક્સ આપે છે અને તરત જ એને ફેંકીને એકદમ જોરથી પ્રતિરોધ કરે છે, એટલે ફેંકે છે ને એટલા માટે આપણે એને ઉધરસ આવે છે. બિલકુલ. હા, એટલે ખાસ કરીને જમતા જમતા ન બોલવું જોઈએ, અથવા એ કોળીઓ ઉતરતા હોઈએ ત્યારે તો ખાસ ન બોલવું જોઈએ. વચ્ચે જયારે પોઝ લીધું હોય ત્યારે કદાચ વાતો કરવી હોય કોઈને તો કરી શકે. બિલકુલ. અને ક્યાંક આમાં જો મજાકમાં કહેવાય તો ઘણીવાર એવું પણ થાય છે કે કોઈ બિલકુલ જમવામાં ધ્યાન આપે તો આપણે પાછા એમ પણ એને ક્યાંક ટોકતા હોય છે કે જો ખાવામાં કેવો લાગી પડ્યો છે. આગળ વાત કરીશું. એક કોલર આપણી સાથે જોડાયા છે, એક મહિલા આપણી સાથે જોડાયા છે. આપનું સ્વાગત છે, આપનો પ્રશ્ન જણાવો. હેલો. હા, હેલો. હા જી, આપનું નામ જણાવશો? હિના જોશી. જી, સ્વાગત છે આપનું. આપનો પ્રશ્ન પૂછો. હા હા, મારી બેબીને છે ને ખાંસી બહુ જ થાય છે સતત. હા, એની ઉંમર કેટલી છે? ઉંમર કેટલી છે બેબી? એમને 26 વર્ષ છે. 26 વર્ષ. અને સૂકી ખાંસી છે કે કફવાળી છે? હા, સૂકી ખાંસી ખાય છે અને ઘણીવાર એટલી ખાંસી આવે કે એમ પેશાબ પણ થઈ જાય છે. અચ્છા, એટલે પેશાબ પણ લીક થઈ જાય એટલી બધી આવે છે, તો એનો ખાંસીનો વેગ ખૂબ ઉગ્ર હશે. કેટલા સમયથી છે? હા, અઠવાડિયા 15 દિવસથી. હા, તો તમે આયુર્વેદ ઔષધોની હું સલાહ આપું છું. એક ચંદ્રામૃત રસ એ નામની ગોળી આવે છે, એમાંથી 2 ગોળી લેવાની છે અને એની સાથે સાથે કફ કુઠાર રસ એની પણ 2 ગોળી લેવાની છે. દિવસમાં 3 વખત ભૂકો કરી અને મધ સાથે ચાટી જવાની છે. અને એની સાથે એક એલાદી વટી આવે છે. ખાસ કરીને હું એલાદી વટીની ખાસ સૂચના આપું છું. દિવસમાં 6 થી 8 ગોળી એને ચૂસી જવાની છે. બહુ જ સરસ ફાયદો થશે. જ્યારે પણ ખાંસીનો વેગ આવતો હશે તો હું તમને કહું છું કે એલાદી વટીની એક ગોળી મોઢામાં રાખીને ચૂસો. કદાચ 10, 20, 30 સેકન્ડમાં જ તમને ફાયદો દેખાવાનું શરૂ થશે અને સૂકી ખાંસીનું જે રિફ્લેક્શન આવી રહ્યું છે એ તરત કાબુમાં આવે છે. અને ચૂસીને લેવાની છે એટલે 10 મિનિટ સુધી એ ગોળી ચાલવી જોઈએ. ઠંડકવાળી વસ્તુ અને ગળપણને બંધ કરો. અને આ ઔષધો નિસર્ગની સેટેલાઇટ શાખામાંથી અથવા બીજી કોઈ ફ્રેન્ચાઇઝ સેન્ટર્સમાંથી પણ તમે મંગાવી શકો છો. ચલો, બિલકુલ. એટલે કઈ રીતે આપણે દર્શક મિત્રો, એક બાબત આપણે જે પ્રમાણે આપના કોલ આવે છે અને તરત જ આપને પ્રત્યુત્તર મળી જાય છે, તો આપણે પણ ક્યાંક થતું હશે કે આનાથી ઉત્તમ તો બીજું શું કે માત્ર એક કોલ કરીએ છીએ ને તુરંત જ સામે ડોક્ટર હાજર હોય છે ને તેઓ નિદાન ખાસ કરીને કયા પ્રકારની તકલીફ છે અને તે માટે કઈ દવા લેવી તેનું માર્ગદર્શન પણ પૂરું પાડે છે. આપને પણ જે અન્ય દર્શક મિત્રો છે, આપને પણ કોઈ સવાલ થતો હોય તો ચોક્કસથી આપ અમને પ્રશ્ન પૂછી શકો છો અને વૈદ્ય રાજેશ ઠક્કર પાસેથી તેનું નિદાન આપ જાણી શકો છો. નિખિલભાઈ, એક વાત કરું, ચોક્કસ. આ જવાબ જે આપી શકાય છે એનું કારણ છે જ્ઞાનની એટલી ઉપાસના છે. આયુર્વેદના બધા જ ગ્રંથો, ચરક, સુશ્રુત, અષ્ટાંગહૃદય, ભાવપ્રકાશ, યોગરત્નાકર, હરિત સંહિતા બધું જ વાંચેલું છે. આધુનિક મેડિકલ સાયન્સનું અત્યારે હાલ પણ મેં પ્રતિજ્ઞા લીધેલી છે, છેલ્લા 23 વર્ષથી પાલન કરું છું કે 20 મિનિટ વાંચ્યા વગર ક્યારેય હું રાત્રે સૂઈ નથી રહેતો. ગમે તેવું પ્રસંગ હોય, ગમે તે હોય તો પણ એટલા બધા જર્નલ્સમાં અને ઇન્ટરનેશનલ મેડિકલ જર્નલમાં પણ સભ્ય હું બનેલો છું અને એ છે મારું પોતાનું હોય તો એ એક વખત 20 મિનિટ કોઈ પણ મારા સાયન્સ આયુર્વેદને લગતું અથવા મેડિકલને લગતું એ ન વાંચું ત્યાં સુધી હું સૂઈ નથી રહેતો. 23 વર્ષથી આ પ્રતિજ્ઞાનું પાલન કરું છું અને એટલા માટે આપણે જે કંઈ જાણવું હોય તો હું બોલી શકું. એટલે જ કદાચ આપણે કહી શકાય કે જો વૈદ્ય રાજેશ ઠક્કરની જો વાત કરવામાં આવે તો એક જીવતી જાગતી
ડિક્શનરી છે જે આપણી સામે છે કે જ્યાં પાનું ખોલો અને આપને આપના પ્રશ્નનો જવાબ મળે, કારણ કે 23 વર્ષથી પણ વધારે બહોળો અનુભવ તેઓ ધરાવે છે, તો સ્વાભાવિક છે કે તુરંત જ જવાબ મળે, અને જે જવાબ મળે એ પણ તથ્ય સાથેનો અને સચોટ જવાબ મળે. સાહેબ, આગળ જો આપણે વાત કરીએ તો એક બાબત આપણે એ જાણવી છે કે ઘણીવાર એવું થતું હોય કે હવે આજની આ ફાસ્ટ લાઈફમાં ઘણીવાર જે નોકરીમાં પણ અનિયમિતતા હોય છે, જે વર્કિંગ અવર્સ છે તેમાં પણ ફેરફાર જોવા મળે છે. એવી ઘણી નોકરી હોય છે કે જ્યાં દર અઠવાડિયે શિફ્ટ છે તે ચેન્જ થતી હોય, પરોડિયાની જોબ પણ આવે અથવા તો નાઇટ આવે કે પછી બપોરે જાઓ અને તમે રાતે પણ છૂટતા હોય, અને તેને કારણે જે ખાવા પીવાની જે વાત છે તેમાં પણ ચેન્જીસ આવતા હોય છે. ત્યારે રાત્રિ જાગરણને લીધે ખાસ કરીને એવા કયા રોગ થઈ શકે અને તેનું ખાસ કરીને આયુર્વેદમાં કયા ઉપાય સૂચવવામાં આવ્યા છે? હા, રાત્રિ જાગરણ એટલે એ જે કહેવાય છે કે આપણે દિનચર્યા અને ઋતુચર્યા જે કીધેલી છે, તો દિનચર્યાનો વિપર્યય થયો, એટલે જે દિનચર્યાનું પાલન હોય કે દિવસે આપણું વ્યવસાય, ખાવા પીવાનું વગેરે એ કરવાનું છે અને રાત્રે સુઈ રહેવાનું છે. બિલકુલ. તો આ દિનચર્યા એ આદર્શ દિનચર્યા છે. હવે એને આપણે વિપરીત કરીએ છીએ, વિપર્યય કરીએ છીએ, તો એને કારણે શું છે, કેટલાક લોકો ખાંસી પણ થઈ શકે, એવી સૂકી ખાંસી થવાની શક્યતાઓ વધારે હોય છે. અને સાથે સાથે બીજું એક કહેવાય છે કે ઘણા લોકોને પેલું ડિપ્રેશન જેવું હોય, બીજા કેટલાક એવી તકલીફો છે કે રાત્રે ભોજન થતું હોય એટલે ગેસ્ટ્રિક પ્રોબ્લેમ થતો હોય, બિલકુલ અયોગ્ય સમય, અને જે શિફ્ટિંગ ડ્યુટી હોય, ક્યાંક બબે દિવસે શિફ્ટ થતું હોય, ક્યાંક અઠવાડિયે શિફ્ટ થતું હોય, તો એવા લોકોને ખાસ કરીને ગેસ અને એસિડિટીના પણ પ્રશ્નો ઘણા થતા હોય છે. ચોક્કસથી આગળ જો વાત કરીશું, અને એક કોલર મિત્ર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. આપનું સ્વાગત છે, સવાલ પૂછો. હેલો, સવાલ પૂછો આપનો. હા, મારો સવાલ એ છે કે મારા મિસિસને સવારમાં ઉઠતા વેત કેટલે સવારમાં એકદમ છેક ઘણી બધી છેકો છે અને શરદીનું પ્રમાણ વધારે રહે છે. હા, લગભગ કેટલી છીકો આવતી હશે? 10-15 કે એનાથી પણ વધારે? 10-15 કે એનાથી પણ વધારે આવતી હશે કદાચ. હા, અને એકદમ પાણી જેવું પછી નાકમાંથી નીતરે છે? હા, પાણી જેવું નીકળે. માથું ભારે થાય એવું બને છે એમને? હા, માથું ભારે રહે છે અને એ કલાક 2 કલાકનો સમયગાળો રહે છે. અત્યારે કોઈ એન્ટી એલર્જીક દવા કે કઈ ચાલુ છે તમારે? ના, અત્યારે કોઈ દવા ચાલુ નથી સર. હા, અને કેટલા સમયથી આ તકલીફ હશે? એટલે 2 વર્ષ. હા, તો આ સમયે તમારે કોઈ પણ બીજી દવાઓ લો છો એલર્જી માટે કે બીજું કે અત્યારે? કોઈ દવા નથી, ખાલી લોકલ ક્યારેક ટેબ્લેટ. તો હું તમને ઔષધો સૂચવું છું. 2 પ્રકારની ગોળી છે. એક વ્યોષાદી વટી કરીને આવે છે અને બીજી એક આવે છે નાગગુટી આવે છે. એટલે એ જે નાગગુટી જે છે એ કેસર અને જાયફળ જાવંત્રી સાથેની ગોળી આવે છે. ચોક્કસથી તમને ખૂબ ફાયદો કરે અને સ્ત્રાવ પ્રતિબંધક તરીકે એનો ખૂબ સારો રોલ છે. હું મારું નિદાન અત્યારે કહું છું, કોઈ પણ જાતની તપાસ કે કશું જ એક્સરે કે બ્લડનો રિપોર્ટ કે કંઈ પણ કર્યા વગર એલર્જીની અંદર જે કહીએ તો વાતિક પ્રતિશય એટલે શરદીના જે 5 પ્રકાર છે એમાંથી વાયુદોષથી થતી તમારી આ શરદી છે. નાગગુટી, વ્યોષાદી વટી બંનેમાંથી 2 ગોળી લેવાની છે અને દિવસમાં 2 વખત ભૂકો કરી અને મધ સાથે ચાટી જવાની, અને ઉપર ચિત્રક હરિતકી અવલે આ ચ્યવનપ્રાશ જેવું એક ચાટરનું નામ છે, એ 1 ચમચી ચાટી જવાનું છે. નિયમિત સારવાર કરાવો. પંચકર્મ જે થતું હોય, જો નસ્યકર્મ કરાવી શકો તો સારું છે. આપણે ત્યાં નિસર્ગમાં પણ તમે આવી શકો, અને 3 નિસર્ગની જે બીજી ફ્રેન્ચાઇઝ છે ત્યાં પણ પંચકર્મ થતું હોય છે, તો ત્યાં પણ તમે ધાંગધ્રા છે, ડીસા છે વગેરે, તો ત્યાં પણ તમારે કરાવવું હોય તો કરાવી શકો છો. ચોક્કસથી. અને દર્શક મિત્રો, જે પ્રમાણે અહીંયાથી વૈદ્ય રાજેશ તરફથી આપને જે દવાઓના નામ લખી આપવામાં આવે છે, આયુર્વેદિક દવાઓની જે માહિતી આપવામાં આવે છે, તો આપને એ પણ વિનંતી છે કે જ્યારે આપને કોઈ પ્રશ્ન હોય અને જ્યારે અહીંથી જવાબ આપવામાં આવે છે ત્યારે આપના હાથમાં પેન અને કાગળ પણ હોવી જોઈએ, કે જેવું અહીંયા સાહેબ આપને જે જવાબ આપે છે તુરંત જ આપ એ નામ નોંધી લેશો, કારણ કે આયુર્વેદમાં કેટલાક નામ એવા હોય છે થોડા અટપટા હોય છે અને જો નામમાં કદાચ કોઈ ગડબડ થાય તો તકલીફ થઈ શકે છે. એટલે પેન અને પેપર લઈને તુરંત જ આપે તે નોંધી લેવા પણ વિનંતી છે. સાહેબ, આગળ એક સવાલ એ પણ છે કે ઘણીવાર આપણે એમ કહેતા હોઈએ છીએ કે દિવસે જો 2-3 કલાક આરામ કરીએ તો કદાચ સાંજ પછીનો જે આપણો પીરિયડ છે એ વધારે સારો જાય, તો આયુર્વેદ શું કહે છે? બપોરે સૂવું જોઈએ કે ના સૂવું જોઈએ? સૂવું જોઈએ તો કેટલા સમય માટે? ન સૂવું જોઈએ. આયુર્વેદ દિવાસ્વાપ કરવાનું, દિવાસ્વાપ એટલે દિવસે સૂઈ રહેવાની ના પાડે છે. ક્યારેક કોઈક સંજોગો વસાત રાત્રે ઉજાગરો થયો હોય તો બપોરના ભોજન લેતા પહેલા થોડીક નિદ્રા લેવી હોય તો લઈ શકાય. અને સામાન્ય રીતે એક શરદ ઋતુ અને ગ્રીષ્મ ઋતુ 2, એટલે ગ્રીષ્મ ઋતુ એટલે ઉનાળાનો જે આપણે લગભગ એપ્રિલ મે ની આસપાસનો સમયગાળો, અને બીજી એક શરદ ઋતુ એટલે પિત્તની ઋતુ જે છે, તો લગભગ નવરાત્રી જ્યારે પૂરી થતી હોય અને શિયાળો શરૂ થતો હોય પહેલાની જે ઋતુ છે, તો આ 2 સમયગાળાઓ જે છે એમાં કદાચ દિવસે સૂઈ રહેવું જોઈએ ઉગ્ર તડકાથી બચવા માટે. બાકી સામાન્ય રીતે આયુર્વેદ બપોરે સૂઈ રહેવાની ન પાડે છે, જેથી કરીને શું થાય છે કે
પાચન પ્રણાલી પણ બગડે છે અને સાથે કેટલાક જેને વજન વધારે હોય, ઓબેસિટી વધારે જે હોય એવા લોકોએ તો ખાસ નશું રહેવું જોઈએ. તો ચોક્કસથી દર્શક મિત્રો, અમને આશા છે કે આજનો આ જે કાર્યક્રમ છે તે આપણને ચોક્કસથી પસંદ પડ્યો હશે ને ક્યાંક આપના જે પ્રશ્ન છે તેનું પણ અહીંયા આપણને ઘરે બેઠા સારવાર મળી છે તેવું કહી શકાય. ત્યારે વૈદ્ય રાજેશ ઠક્કર આપ અહીંયા આવ્યા અને દર્શક મિત્રોને આજે માહિતી આપી, ખાસ કરીને આયુર્વેદ અને તેમાં ખાંસીના જે નિદાન છે, જે સારવારની માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય ધન્વંતરી, જય આયુર્વેદ. તો દર્શક મિત્રો, આજ આપણો વિષય હતો શ્વસન પ્રણાલીના રોગો, ખાંસી. ત્યારે આ જ વિષય પર જે પ્રમાણે આપને માહિતી પ્રાપ્ત થઈ છે ત્યારે જતા સરનામું નોંધી લેશો. નિસર્ગ આયુર્વેદમ 19 થી 21 મારુતિ ટાવર, સેટેલાઇટ અમદાવાદ 15, ગુજરાત, ઇન્ડિયા 7926752044 અને 7227975242 અને 7948915241. વોટ્સએપ નંબર 7227975241. તો દર્શક મિત્રો, આ હતી અમારી આજની નિસર્ગ ઓપીડી. રજા આપશો. નમસ્કાર.